खेडूत मित्रों, કોઈપણ છોડનો છે એ પૂરેપૂરો વિકાસ થવા માટે થઈને 17 પ્રકારના પોષક તત્વોની જરૂર પડતી હોય છે, પણ આ 17 પ્રકારના પોષક તત્વો સિવાયનું એક એવું પોષક તત્વ છે કે જે ન હોય તો આપણા છોડમાં પણ છે એની ખામી દેખાય છે, અને જે નાખવાથી વધારાનું નાખવાથી એનો છે આપણને ખૂબ મોટો ફાયદો થતો હોય છે. એનું નામ સિલિકોન છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ છે સિલિકોન બનાવવા માટે વિડીયોની છે એ કોમેન્ટ કરેલી હતી, એટલા માટે છે આજે આપણે વિડીયો બનાવીએ છીએ. અને જે ખેડૂત મિત્રો થંબનેલ ઉપરથી ટેટી તરબૂચના પાકનો જે પ્રશ્નનો જવાબ મેળવવા માગતા હોય એ ખેડૂત મિત્રોને પણ છે આ વિડીયોની અંદર એનો જવાબ મળી જશે. તો ખેડૂત મિત્રો, સિલિકોન છે એ બે ટાઈપના આવે છે. એક તો આપણે સ્પ્રેમાં ઉપયોગ કરી શકીએ છીએ, અને બીજું છે એ ખાતર તરીકે આવે છે. એનો આપણે જમીન ઉપર છંટકાવ કરીને ઉપયોગ કરી શકીએ છીએ. પણ જમીન ઉપરથી છંટકાવ કરવામાં એક પ્રોબ્લેમ એ છે કે આપણો છોડ છે એ સિલિકોન જે શોષણ કરે છે એ શોષણ છે એ સિલિકોન જો મોનોસિલિસિક એસિડમાં હોય ત્યારે જ છે એનું શોષણ કરી શકે છે. એટલે કે જે જમીનમાં નાખવાનું જે ખાતર આવે છે એ છે એ મોનોસિલિસિક એસિડમાં નથી હોતું, એટલે ધીમે ધીમે છે એ મોનોસિલિસિક એસિડમાં કન્વર્ટ થાય છે અને પછી છે આપણો છોડ છે એ ગ્રહણ કરી શકે છે. એટલે કે ટૂંકમાં જો તમને કહેવા જાઓ તો આપણે સિલિકોનનું રિઝલ્ટ છે એ તાત્કાલિક જોતું હોય તો આપણે સ્પ્રેનો ઉપયોગ કરી શકીએ છીએ, અને આપણે ધીમે ધીમે થોડા થોડા અંતરે છે એ સિલિકોનનું રિઝલ્ટ જોતું હોય તો આપણે જે એનપીકેની જેમ ખાતર આવે છે એવું સિલિકોનનું ખાતર આવે એનો પણ છે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એના માટેની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જે ખેડૂત મિત્રોને લેવું હોય જોવું હોય તે લઈ શકે છે. હવે ખેડૂત મિત્રો, સિલિકોન છે એની આપણી જમીનમાં જો ઘટ હોય તો એનાથી છે એ શું ગેરફાયદો થાય આપણને, તો કે આપણા છોડની છે એ નવી ડાળીઓમાં ફૂટવામાં વાર લાગે, બરોબર છે, છોડનો છે એ વિકાસ અટકી જાય, એવા પ્રકારના છે એ સમસ્યા આવતી હોય તો એમ સમજી લેવાનું થાય કે સિલિકોનની ઘટ છે. પણ સિલિકોનની ઘટ કરતાં પણ જો સિલિકોન હોય અને આપણે ઉપરથી સિલિકોન નાખીએ તો એના ફાયદા છે એ ઘણા બધા છે. એના વિશેની જો વાત કરીએ તો સિલિકોન છે એ નાખવાથી આપણા પાકમાં શું ફાયદા થાય, તો કે આપણા છોડની છે એ સેલ વોલ છે એ મજબૂત બને. ખેડૂત મિત્રો, આપણા છોડની સેલ વોલ છે એ મજબૂત બનવાથી શું થાય, તો કે કોઈ પણ રોગનું છે એ એટેક જલ્દ દઈને છે એ આપણા છોડ ઉપર નથી થતો. પ્લસમાં સેલ વોલ છે એ મજબૂત બનવાથી છોડનો વૃદ્ધિ વિકાસ છે એ વધારે થાય છે. હવે ખેડૂત મિત્રો, સેલ વોલ જો આપણી તંદુરસ્ત હોય તો એનાથી વૃદ્ધિ વિકાસ શું કામે છોડનો વધારે થાય, તો કે આપણા છોડના છે એ કોષો જો વધારે તંદુરસ્ત હશે તો એ વધારે છે એ મોટા થવાની ટ્રાય કરશે, એટલે આપણા છોડનો છે એ વૃદ્ધિ અને વિકાસ છે એ વધારે થાય છે સિલિકોનના લીધે. પછી સિલિકોનના લીધે બીજો શું ફાયદો થાય છે, તો કે આપણા પાંદડાને છે એની સાઇઝ વધારવામાં પણ છે એ સિલિકોન ખૂબ ઉપયોગી છે. ખાસ કરીને ચા અને તમાકુ જેવા પાકોમાં કે જેના પાંદડામાંથી છે એ પ્રોડક્ટ બનાવવામાં આવતી હોય એવા પાકોમાં છે એ સિલિકોનનો વધારે પડતો ઉપયોગ થાય છે. અને બીજા પાકોમાં પણ છે એ પાંદડા મોટા થવાનો ફાયદો શું, ધારો કે મગફળી આપણે વાવેલી હોય, કપાસ વાવેલો હોય, સોયાબીન વાવેલા હોય, મરચી વાવેલી હોય કે કોઈ પણ શાકભાજી વાવેલું હોય, એનું પાંદડું મોટું થાય તો આપણને ઉપજમાં કેમ વધારો થાય, આપણે વધારે પ્રોડક્શન કઈ રીતે લઈ શકીએ, વધારે પ્રોડક્શન મળે તો વધારે રૂપિયા કઈ રીતે કમાઈ શકી, તો કે પાંદડા મોટા થાય એનો મતલબ એમ થયો કે આપણા છોડમાં છે એ ક્લોરોફિલ વધારે બને છે. હવે ક્લોરોફિલ વધારે બને એનો મતલબ એમ થયો કે પ્રકાશ સંશ્લેષણ છે એ આપણો છોડ વધારે કરી શકશે. હવે ખેડૂત મિત્રો, પ્રકાશ સંશ્લેષણ છે એ વધારે થશે એનો મતલબ એમ થયો કે આપણા છોડમાં છે એ એમિનો એસિડ અને પ્રોટીન જેવા વિટામિન્સ એ બધું છે એ વધુ બનવા લાગશે. હવે જેમ છે આપણા છોડમાં એમિનો એસિડ, પ્રોટીન ને વિટામિન વધારે બનશે, એવી જ રીતે આપણો છોડ છે એ વધારે તંદુરસ્ત રહેશે અને વધારે છે એ આપણને પ્રોડક્શન આપીને દેશે, જેનાથી છે એ આપણને વધારે પ્રોડક્શન મળશે તો આપણે વધારે રૂપિયા છે એમાંથી કમાઈ શકશું. એટલા માટે છે એ સિલિકોન ની ઉપયોગીતા છે એ ખૂબ જ ખાસ ગણવામાં આવે છે. દરેક ખેડૂત મિત્રોએ અમારા અંદાજ મુજબ તો દર વર્ષે દર પાકોમાં દર સિઝનમાં જેનાથી જેટલું બનતું હોય એટલું વીઘા દીઠ સિલિકોનનો પાવડર કે સિલિકોનનો સ્પ્રે છે એ કરવો જ જોઈએ. જેના ફાયદા છે એ ઘણા બધા છે, નુકસાની એની એક પણ નથી, કેમ કે એની પીએચ વેલ્યુ પણ 7 છે, એટલે કે નથી એસિડિક કે નથી ક્ષારીય પદાર્થ, એટલે એના ઉપયોગ કરવાથી છે એ ઘણા બધા ફાયદા થાય છે. હવે બીજો ફાયદો શું છે સિલિકોનનો, તો કે એ આપણા છોડની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે, એટલે કે જટ દઈને આપણા છોડ ઉપર છે એ કોઈ પણ ફૂગ કે કોઈ પણ
બેક્ટેરિયા કે કોઈ પણ કીટનાશકના એટેક છે એ નથી થવા દેતું. હવે એનું શું કારણ કે ભાઈ કોઈ પણ ફૂગ હોય ખેડૂત મિત્રો એનો આપણા છોડ ઉપર છે એ એટેક ક્યારે થતો હોય છે, તો કે આપણો છોડ છે એ નબળો હોય ત્યારે છે આપણા છોડ ઉપર ફૂગનો એટેક થાય. હવે છોડ નબળો કોને કહેવાય, તો કે છોડને જે સેલ વોલ છે એ નબળી હોય તો છે એ આપણો છોડ નબળો છે એ કહેવાય. હવે સેલ વોલ નબળી હોય એટલે કોઈ પણ ફૂગનો એટેક છે એ સેલ વોલ ઉપર થાય અને ત્યાંથી છે આખા છોડમાં છે આખી ફૂગ ફેલાઈ જતી હોય છે. હવે જો સિલિકોન નાખવાથી સેલ વોલ મજબૂત થતી હોય એનો મતલબ એમ થયો કે કોઈ પણ ફૂગનો એટેક છે એ જલ્દીથી આપણા છોડ ઉપર છે એ નહીં થાય. એટલે આપણે કોઈ પણ ફૂગનાશક દવાના રૂપિયા પણ છે આપણે આડકતરી રીતે અહીંયા બચાવી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો આ હતા સિલિકોનના ફાયદા, બરોબર છે. હવે સિલિકોનના પ્રકાર વિશે જો વાત કરીએ તો એ માર્કેટમાં ચાર સ્વરૂપે મળે છે. પહેલું તો કે સિલિસિક એસિડ, બીજું તો કે સિલિકોન ઓક્સાઇડ, ત્રીજું તો કે કેલ્શિયમ સિલિકેટ અને ચોથું તો કે પોટેશિયમ સિલિકેટ. જે કોઈ ખેડૂત મિત્રોને છે એ આ સિલિકોનનો ઉપયોગ કરવો હોય તે એગ્રોવાળા પાસે જઈને સિલિકોનના આ જે ચાર પ્રકાર બતાવ્યા એમાંથી કોઈ પણ છે એ ખરીદી શકે છે અને વાપરી શકે. ખેડૂત મિત્રો આજનો આ વિડીયો છે એ થોડોક મોટો થઈ જશે, પણ આમાંથી છે એ તમને ખૂબ સારી એવી માહિતી મળવાની છે જેનો ઉપયોગ કરવાથી છે એ તમે તમારી જમીનમાં છે એ પ્રોડક્શન 100% વધારે લાવી શકશો. હવે આ સિલિકોન છે એ કેવા કેવા પાકોમાં આપણે નાખવું જોઈએ, તો કે ખેડૂત મિત્રો એ ટુ ઝેડ પ્રકારના પાકોમાં છે એ સિલિકોન નાખવાથી 100% ફાયદો થશે. કોઈ પણ પાક એવો નથી કે જેમાં સિલિકોન નાખવાથી ગેરફાયદા થાય, એટલે ખાસ કરીને સિલિકોનનો છે ઉપયોગ કરવો. હવે અહીંયા વાત આવે છે તરબૂચ અને ટેટી છે એ સુકામે છે ભાઈ, એ નદી કિનારે છે એ વધારે થાય છે. સૌરાષ્ટ્રના એ વિસ્તારમાં જે ખેડૂતો છે એ આ વિડીયો જોતા હશે એને ખબર હશે કે ભાદરકાંઠે છે એ તરબૂચ અને ટેટી છે એ વધારે ઉગે છે. તો એનું કારણ શું છે, તો કે ખેડૂત મિત્રો જ્યારે આપણે આ પૃથ્વીનું નિર્માણ થયું ત્યારે બે જ તત્વો છે એ સૌથી વધારે થયા હતા. એમાં પહેલું તો કે ઓક્સિજન કે જે હવામાં હોય છે અને બીજું તો કે સિલિકોન જે આપણી જમીનમાં હોય છે. હવે આપણને અહીંયા તમને પ્રશ્ન થતો હશે કે સિલિકોન જમીનમાં છે જ તો પછી આપણે ઉપરથી સિલિકોન નાખવાનો ફાયદો શું છે, પણ જે જમીનમાં સિલિકોન છે એમાંથી મોટા ભાગનું સિલિકોન છે એ આપણો છોડ ગ્રહણ નથી કરી શકતો, એટલે છે આપણે નાખવું પડે છે. પણ સિલિકોનનો મોટા મોટો સ્ત્રોત હોય તો એ છે આપણે માટી આપણે જે મકાન ચણતા હોય એમાં જે રેતી વપરાતી હોય એને છે એમાંથી સૌથી વધારે સિલિકોન મળે છે. રેતીનું વૈજ્ઞાનિક નામ પણ છે એ સિલિકા છે. એટલે ખેડૂત મિત્રો નદી કાંઠે છે એ રેતી વધારે હોય છે, રેતીવાળી જે જમીન હોય એમાં છે એ ટેટી અને તરબૂચનો પાક છે એ વધારે થાય છે. એનું મહત્વનું કારણ છે એ આ છે. અને બીજું એ કે ખેડૂત મિત્રો આપણે માર્કેટમાં છે એ સ્ટીકર નામની દવા મળે છે એમાં પણ છે એ સિલિસિક એસિડ નાખવામાં આવેલું હોય છે, જેથી છે એ સ્ટીકરની દવાની જે એની શક્તિ છે એ વધારી શકાય. એટલા માટે છે એ સ્ટીકરમાં સિલિસિક એસિડ પણ નાખવામાં આવેલું હોય છે. હવે સિલિકોનનો છે એ આપણા પાકના કયા સ્ટેજે આપણે ઉપયોગ કરી શકીએ, તો કે આનો છે સિલિકોનનો આપણે પાકના કોઈ પણ સ્ટેજમાં છે આનો ઉપયોગ કરી શકાય છે. આપણે અગાઉ જણાવ્યું એમ કે આના કોઈ પણ પ્રકારના છે ગેરફાયદા નથી, પણ અમારા મત મુજબ જ્યારે છે એ આપણે ફળનું નિર્માણ થતું હોય, બરોબર છે, જ્યારે ફળ આવવાનો સમય હોય ત્યારે છે એ નાખવામાં આવે તો એનો વધારે ફાયદો થાય છે. કેમ કે ફળ ઉપર છે એ વધારે તાપ પડવાથી જે ફળ છે એ બળી જતા હોય કે એવી સમસ્યા આવતી હોય તો ત્યારે એમાં સિલિકોન છે એ ત્યાં ભાગ ભજવીને આપણા ફળને છે એ બળવા નથી દેતું. બીજી સિલિકોનનો હજી એક ફાયદો એ છે કે આપણો છોડ છે એમાં વધારે તાપમાન આવી ગયેલું હોય કે ખૂબ જ ઠંડી પડી ગયેલી હોય કે પાણી વધી ગયું હોય કે પાણીની ફૂલ ઘટ હોય એવા સમયમાં પણ છે એ સિલિકોનના હિસાબે છોડ ઉપર છે એ ખોટી વધારાની છે એ મુશ્કેલી નથી આવતી. એટલે કે એવા કપરા સમયમાં પણ છે આપણો છોડ છે એ ટકી રહે છે. હવે ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો માટે સિલિકોન છે એ ક્યાંથી લઈ આવવું, તો કે ચોખાના જે ફોતરા હોય અથવા તો ચોખાના પાકના જે પાંદડા કે એના ડાખરા જે વધેલા હોય એમાં છે એ વધારે પ્રમાણમાં સિલિકોન જોવા મળે છે. પછી શેરડીનો જે કૂચો હોય એમાં પણ છે એ વધારે સિલિકોન જોવા મળે છે. પછી બાંબુ ટ્રી હોય, બાંબુ ટ્રી તો આપણે અહીં કે હશે જ નહીં, બરોબર છે. એટલે કે ચોખાના ફોતરા અથવા તો શેરડીનો કૂચો છે એમાંથી સૌથી વધારે સિલિકોન મળે છે. એટલે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય
એને છે એ શેરડી વાવતા ખેડૂતો પાસેથી શેરડી લઈ આવીને પોતે જે છાણિયું ખાતર નાખતા હોય એમાં જેટલા વધારે બને એટલા શેરડીના પાંદડા છે એ નાખી દેવા, એ કોહવાય ને એમાંથી છે એ સિલિકોન આપણને મળી જશે. ખેડૂત મિત્રો, જે આપણે બે દિવસ પહેલાં સ્રીજન્ટ વાળો વિડીયો બનાવેલો હતો અને કાલે જે ત્રણ દવાના મિશ્રણ વાળો વિડીયો બનાવેલો હતો, એ બંને વિડીયોમાં છે એ એક એક પોઈન્ટ રહી ગયા હતા, એટલે એનો છે આપણે શોર્ટ વિડીયો બનાવીને મૂકી દેશું, જે તમે ખાસ કરીને છે એ બે ત્રણ દિવસની અંદર આવી જશે, એટલે ખાસ કરીને એ વિડીયો પણ જોઈ લેજો. અને આ વિડીયો છે એ તમારા જાણીતા દરેક ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી એ પણ છે એ સિલિકોન ખાતરનો ઉપયોગ કરતા થાય, એટલે એને પણ છે એ ફાયદો જોવા મળે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.